નમસ્તે ખેડૂત મિત્રો, કૃષિકાર એગ્રોટેક ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। આજે આપણે અહીંયા જોઈ રહ્યા છે સામે એ કમ્બાઈન હાર્વેસ્ટર છે જે ઘઉં અત્યારે કટિંગ કરે છે અને આ કમ્બાઈન હાર્વેસ્ટરનો આપણે ઘઉંના પાકમાં ઉપયોગ કરીએ તો આપણે જે આને કટિંગની મજૂરી છે પછી બાંધવાની મજૂરી છે એ બધા આપણો બચી જાય છે। અને આ જે મશીન દ્વારા આપણે જે ભૂસો તૈયાર બહાર નીકળે છે, ઘઉં અલગ થઈ જાય અને ભૂસો અલગ થઈ જાય। આપણે અહીં જોઈ રહ્યા છીએ કે હાર્વેસ્ટ કર્યા બાદ જે ઘઉંનો જે કૂચો છે એમાં જે વેસ્ટ આપણે જોઈએ છે તો વેસ્ટ બહુ ઓછો નીકળે છે, એટલે કે આ જે આપણે ઘઉં વેસ્ટેજ નથી જતા અને આ જે પોચ છે એ જ બહાર નીકળેલી છે। અને આ જે વેસ્ટ છે એ મશીન દ્વારા બ્લોક બનાવીને એને આપણે ગાય ભેંસને ખવડાવી પણ શકીએ છીએ અને વેચી પણ શકીએ છીએ।